નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર। મિત્રો, આજે થઈ છે 3 માર્ચ અને વાર થયો છે મંગળવાર। એક સાથે ત્રણ સિસ્ટમો સક્રિય થવાને લઈને તાજી આગાહી કરવામાં આવી છે। જી હા દર્શક મિત્રો, હિન્દ મહાસાગરના દરિયાની અંદર ફરી એકવાર હળવા વાવાઝોડાની અસરને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે। અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનતી નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમની અસરને લઈને અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્રમાં તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે। બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને ધીમે ધીમે લો પ્રેશર સિસ્ટમની અંદર પરિવર્તિત થઈને બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવાના હળવા દબાણનું જોર વધતું જોવા મળી રહ્યું છે। ઉત્તર ભારતના ક્ષેત્રની અંદર અત્યારે હાલ ભયંકર બરફવર્ષાને લઈને હિમવર્ષાની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ સક્રિય બનીને અસર દર્શાવશે। દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રની અંદર નવી લો પ્રેશર નવી હાઈ પ્રેશર સિસ્ટમનો ભયંકર ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે। ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું તોફાની દબાણ વધતું જોવા મળી રહ્યું છે। ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનતી નવી લો પ્રેશર ધીમે ધીમે અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત ઘેરાવો દર્શાવતી જોવા મળી રહી છે। અને મિત્રો, ગુજરાતના હવામાનની અંદર પલટાવની આગાહી કરવામાં આવી છે। ઓમાનના તમામ ક્ષેત્રની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ વધવાની સાથે દિશાઓ બદલીને મોટો વળાંક લેવાની સાથે હવે પછી સિસ્ટમની અસર ગુજરાતના વાતાવરણમાં થશે। ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે। અત્યારે તમે લાઈવ જોઈ શકો છો બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રની અંદર હિન્દ મહાસાગરના દરિયાની અંદર ભયંકર તોફાન વધવાની સાથે નવી હલચલો સક્રિય બનતી જોવા મળી છે। 50થી લઈને મિત્રો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે। અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં તોફાની લહેરો અત્યારે ઉઠતી જોવા મળી રહી છે। અને મિત્રો, તટીય ક્ષેત્રની અંદર અંદાજે 5.8 કિલોમીટરના એરિયાની અંદર ક્ષેત્રની અંદર મજબૂત યુસીએસ સિસ્ટમની અસરો જોવા મળી છે। તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના વિસ્તારની અંદર શ્રીલંકાના વિસ્તારો મદુરાઈ ભુવનેશ્વર વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને દક્ષિણ ભારતના વિસ્તારોમાં જોર દર્શાવતી વરસાદી સિસ્ટમ જોવા મળી છે। અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર નવી યુસીએસ સિસ્ટમનું દબાણ પણ વધતું જોવા મળી રહ્યું છે। અને મિત્રો, અરબી સમુદ્રની અંદર 1.5 કિલોમીટરના ક્ષેત્રની અંદર નવી યુસીએસ સિસ્ટમનું જોર વધવા લાગ્યું છે। સાથે સાથે ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પણ નવી લો પ્રેશર હાઈ પ્રેશર સિસ્ટમનું જોર વધવા લાગ્યું છે। ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અંદાજે 1.5 કિલોમીટરના અંતરની અંદર દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમની અસરોને લઈને સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારો આવશે। હવે પછી એક સાથે ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે। જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો કે ધીમે ધીમે ગુજરાત રાજ્યના હવામાનની અંદર પણ શિયાળાની વિદાયની સાથે સાથે ખાસ મિત્રો ઉકળતી ગરમીનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે। ગુજરાત રાજ્યની અંદર વહેલી સવાર દરમિયાન અને રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડી તો બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે। ગુજરાતમાં 32થી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે। એ ઉપરાંત બદલાઈ રહેલી સિસ્ટમોની અસરને લઈને નવી હાઈ પ્રેશર નવી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના હવામાનની અંદર ફરી એકવાર વાદળિયું વાતાવરણ ખાસ કરીને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે। અહીં તમે લાઈવ જોઈ શકો છો કે દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રની અંદર આગળ વધતા નવા યુસીએસ સિસ્ટમના ઘેરાવાને લઈને દક્ષિણ ભારતના શ્રીલંકાના ક્ષેત્ર મદુરાઈના વિસ્તારની અંદર જેમાં કોઈમ્બતુર છે તાજાવુર છે પોંડુચેરીના ક્ષેત્રની અંદર આ સાથે તિરુપતિ લાગુના વિસ્તારની અંદર પણ વાદળોના ઝુંડ આગામી દિવસોની અંદર અસર દર્શાવશે। માવઠાની આગાહી દર્શાવવામાં આવી છે હૈદરાબાદ। આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના તમામ રાજ્યની અંદર વીજળીવાળાના ક્ષેત્રની અંદર તોફાની દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે। અને હવાના હળવા દબાણની સાથે વાદળોનું ઝુંડ પણ મંડરાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા। ઉત્તર ભારતના ક્ષેત્રની અંદર સિસ્ટમની અસરને લઈને અફઘાનિસ્તાન ઈરાનના વિસ્તારો છે। આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો મિત્રો
ફરી એકવાર નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને એમના કારણે ગુજરાતના હવામાનની અંદર પણ આવનારા દિવસોની અંદર મોટા ફેરફારો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર પણ મિત્રો 10 દિવસની જે આગાહી પણ કરવામાં આવી છે, એક નવા જૂની થવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કે મિત્રો તહેવારો દરમિયાન ગુજરાતમાં પવનની તીવ્રતાની અંદર ભારે વધારો થશે. મિત્રો 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. સાથે સાથે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, જોધપુર એટલે કે રાજસ્થાનના ક્ષેત્રથી લઈને પાકિસ્તાનના વિસ્તારો સુધી વરસાદી સિસ્ટમનો ઘેરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાંથી પસાર થઈ રહેલી અત્યારે વરસાદી સિસ્ટમની સ્ટફ લાઇનોને લઈને તમે જોઈ શકો છો ભયંકર પટ્ટો પણ અસર દર્શાવી રહ્યો છે. ગુજરાતના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર પણ હવે પછી ઓચિંતાના વાતાવરણમાં ફેરફાર આવશે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો તોફાની પવનોની સાથે સાથે ગોંડલના ક્ષેત્ર છે, રાજકોટ છે, જૂનાગઢ છે, અમરેલી છે, અલંગ છે, દરિયાકાંઠાના વિસ્તારની અંદર, આ સાથે ગુજરાતના મહુવા છે, ઉનાના વિસ્તારની સાથે વેરાવળના વિસ્તારની અંદર, થાણવડના ક્ષેત્રની અંદર તમે જોઈ શકો છો. પોરબંદરના ઘણા બધા વિસ્તારની અંદર હવે પછી ગુજરાતના સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો છે, સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, ત્યાં પણ તોફાની પવનોની લહેરો ફૂંકાતે જોવા મળે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ ભયંકર હલચલો વધતી જોવા મળી છે. કચ્છના વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો તમે તાપમાન વિશે પણ મિત્રો અમે તમને જણાવી દઈશું, જેમાં ગાંધીધામ છે, નડિયાદ છે, લખપત છે, એ વિસ્તારની અંદર ભયંકર ગરમીનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે. મધ્ય ગુજરાતના ક્ષેત્રની અંદર પણ કચ્છના વિસ્તારની અંદર ગરમીનું પ્રમાણ ફરી એકવાર વધતું જોવા મળવાનું છે. જે હા દર્શક મિત્રો, અત્યારે મધ્ય ગુજરાતના ક્ષેત્રની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અમદાવાદના ક્ષેત્ર છે, ત્યાં બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે. વહેલી સવાર દરમિયાન પણ મિત્રો ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ પણ થતો જોવા મળવાનો છે. ઠંડી તો બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. ખંભાતના ક્ષેત્રની સાથે સાથે તમે જોઈ શકો છો લુણાવાડા છે, બારડોલી છે, ઉદયપુરના વિસ્તારની સાથે મહીસાગરના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા ફેરફારો આવશે. તાજી આગાહી કરવામાં આવી છે. જેમ જેમ વરસાદી સિસ્ટમનો અને માવઠાવાળી વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે એમ ગુજરાતમાં પણ હવામાનની અંદર મોટા ફેરફારો જોવા મળશે. જોકે દક્ષિણ ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર હજુ પણ આવનારા દિવસોને લઈ નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારની અંદર માહિતી મેળવીએ તો જાંબુસર છે, કરજણ છે, ડભોઈના ક્ષેત્રની અંદર, શિનોરના વિસ્તારની અંદર પણ આ સાથે તોફાની પવનોની લહેરો પણ ફૂંકાતી જોવા મળવાની છે. ઉમરપાડા છે, ડેડીપાડાના વિસ્તાર છે, સુરતના વિસ્તાર છે, સાથે હવામાનની અંદર મોટા ફેરફારોને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી છે. તમે જોઈ શકો છો આહવા છે, વલસાડ છે, ત્યાં પણ પવનની તીવ્રતાની સાથે સાથે હવે પછી વાદળિયું વાતાવરણ જોવા મળવાનું છે. રાજસ્થાનના વિસ્તારોમાંથી આગળ વધતી વરસાદી સિસ્ટમની અસરો ગુજરાતના ક્ષેત્રની અંદર અસરો દર્શાવશે અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગરના વિસ્તારની અંદર ઓચિંતાના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી સિસ્ટમની ગતિવિધિઓ જોવા મળશે. સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર આવનારા 10 દિવસની અંદર નવી તોફાની હલચલો વધતી જોવા મળવાની છે. તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. હવે પછી બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારની અંદર નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનશે અને ઊંડાણવાળા વિસ્તારની અંદર નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમનું દબાણ પણ વધતું જોવા મળવાનું છે. ઊંડાણવાળા વિસ્તારની અંદર અત્યારે અંદાજે 5.8 કિલોમીટરના દરિયાના સપાટીની અંદર હવે પછી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે બંગાળની ખાડીના દરિયામાં કંઈક નવા જૂની ઉથલ પાથલ શરૂ થતી હોય તેવા દ્રશ્યો સામે આવશે. અપર એર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે સતત આ ભાગની અંદર છે મિત્રો જોર હવાનું જોવા મળી રહ્યું છે અને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો. ક્લાઉડ વિશે પણ આપણે વાત કરી અને અત્યારે દક્ષિણ ભારતના વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારની અંદર પણ અસ્થિરતા જોવા મળી છે. શ્રીલંકાના વિસ્તારની અંદર પણ મદુરાઈના વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો આવવાની સાથે સાથે હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ મિત્રો અરબી સમુદ્રના તટીય ક્ષેત્રની અંદર તોફાની સિસ્ટમની અસરો જોવા મળવાની છે અને મિત્રો અંદાજે 0.9 કિલોમીટરના જે ક્ષેત્રની અંદર હવે પછી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર જેમાં મિત્રો 1.5 કિલોમીટરના જે ક્ષેત્ર છે કે એ વિસ્તારની અંદર ગુજરાતના તટીય વિસ્તારની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય થશે. અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર અંદાજે 0.9 કિલોમીટરના જે એરિયાની અંદર નવી વરસાદી સિસ્ટમની જે અસરો છે દર્શાવવામાં આવી રહી છે. દરિયામાંથી આગળ વધતા
વરસાદી સિસ્ટમની અસરોને લઈને નવી આગાહી દર્શાવવામાં આવશે. મિત્રો, માવઠાનું પણ અત્યારે સંકટ છે ટોળાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જાણી લેજો કે માર્ચ મહિનાના અંતિમ દિવસોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ગુજરાતમાં ચોમાસું સારું રહેશે તેવી આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થશે. ગુજરાતમાં ભયંકર ગરમી અને વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળવાના છે. અને ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે શિયાળાની વિદાય બાદ હવે દાઝવતી ભયંકર ગરમીની શરૂઆત પણ થશે તેવી આગાહી પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ, હજુ પણ શરૂઆતના દિવસોની અંદર એટલી બધી ગરમી નહીં પડે, પરંતુ આવનારા દિવસોની અંદર કેવી ગરમી પડશે આ સાથે ગુજરાતના ખેડૂતો પણ ચિંતામાં મુકાણા છે, કારણ કે અત્યારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી રહી છે. મિત્રો, રાજ્યની અંદર આ વર્ષે એટલે કે વર્ષ 2026નું ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે. ગુજરાતની અંદર વર્ષ 2026નું ચોમાસું સારું રહેવાની તીવ્ર આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આ વર્ષે સારો વરસાદ પણ પડી શકે છે. અને હાલ અત્યારે જો વાત કરીએ તો વરસાદ આવવાને લઈને અત્યારે જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે વાત કરીશું. તો અત્યારે તાપમાનની અંદર જે ફેરફારો થઈ રહ્યા છે માર્ચ મહિનાની અંદર, મિત્રો આપણે જણાવી દઈએ તો કચ્છ આ સાથે દ્વારકા છે એ વિસ્તારની અંદર છે મિત્રો ઠંડક અનુભવાતી હોય છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ દ્વારકા છે આ સાથે સાથે તમે જોઈ શકો છો એ રીતે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ 40 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાનની અંદર છે પારો પહોંચી ગયો છે. અને મિત્રો, જ્યારે માર્ચ મહિનાની અંદર જો પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થતી હોય છે ત્યારે પવનની તીવ્રતાને લઈને, પવનની દિશાઓને લઈને નવી નવી આગાહીઓ છે એ કરવામાં આવતી હોય છે અને નવા હવામાન સમાચાર સામે આવ્યા છે. આમ ગરમીની સાથે ગુજરાતમાં વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળશે અને ગુજરાતનું વાતાવરણ પણ આવનારા દિવસોની અંદર ખૂબ જ સારું જોવા મળશે. ત્યાર પછી મિત્રો, જો અત્યારે હવામાનની અંદર જો વાત કરીએ તો અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે બનતી નવી નવી વરસાદી સિસ્ટમો છે, ઉત્તર ભારતના વિસ્તારો, કાશ્મીરના વિસ્તારની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જોવા મળી રહી છે. અને મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર જે રીતે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે, જેમાં હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર જે મિની વાવાઝોડું બન્યું છે એ મિત્રો વરસાદી સિસ્ટમની અસરો ગુજરાતમાં થશે કે કેમ નહીં. અને હવે જ્યારે પરેશભાઈ ગોસ્વામીએ પણ ચોમાસાની વિદાય બાદ શિયાળાની આગાહી અને ત્યારબાદ શિયાળાની વિદાયની આગાહી વ્યક્ત કરી છે. અને મિત્રો, ઉનાળાના આગમન સાથે ગુજરાતમાં હાડ થીજાવતી ગરમી પણ પડતી જોવા મળશે. આવનારા દિવસોની અંદર વાદળિયું વાતાવરણ પણ જોવા મળશે. અને હજુ પણ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ કંઈક નવા જૂની થવાને લઈને અને હિન્દ મહાસાગરના સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો અસરો દર્શાવશે. અને મિત્રો, હિન્દ મહાસાગરના દરિયાની અંદર અંદાજે 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. વરસાદી સિસ્ટમની ગતિવિધિઓ વધતી જોવા મળી છે. નવી નવી વરસાદી સિસ્ટમોની આગાહીઓ પણ કરવામાં આવી રહી છે. મિત્રો, આ માર્ચ મહિનાના જે બીજા અઠવાડિયાની અંદર પણ આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો એકદમ આગળ વધી રહ્યો છે. ગુજરાતની સાથે ભારતના ઘણા બધા વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે. આ મિત્રો, નવી ઉથલ પાથલો સક્રિય થતી જોવા મળી છે. આ સાથે મિત્રો વરસાદી સિસ્ટમની સક્રિયતાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે પૂર્વ ભારતના વિસ્તારોની અંદર પણ આવનારા દિવસોની અંદર ખાસ કે મિત્રો માવઠાનું સંકટ છે ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી વરસાદી સિસ્ટમની અસરને લઈને રેન અને ઠંડા વિશે પણ આપણે વાત કરીશું. તો મિત્રો 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખના રોજ તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ગુજરાતના વાતાવરણમાં મોટા ભાગે અસ્થિરતા જોવા મળશે અને નવી નવી વરસાદી સિસ્ટમોની આગાહીઓ પણ હાલ મિત્રો કરવામાં આવી રહી છે. તમે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણી શકો છો અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવું હવામાન જોવા મળશે. સાથે ઓમાનના તટીય ક્ષેત્ર છે, ઈરાનના વિસ્તારો છે, અફઘાનિસ્તાનના વિસ્તારો છે, પાકિસ્તાનના વિસ્તારોમાંથી વરસાદી સિસ્ટમો મોટો વળાંક લેશે અને એ વરસાદી સિસ્ટમો આ રીતે આગળ વધતા ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના મિત્રો, પૂર્વીય પશ્ચિમી સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં પણ હાલ ગુજરાતના વાતાવરણમાં કંઈક નવા જૂની થવાને લઈને આ સાથે હજુ પણ મિત્રો ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ઠંડી, બપોરના સમયગાળા દરમિયાન ઠંડી, જ્યારે બપોરની પછીનો જે સમયગાળો છે ત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધતું જોવા મળ્યું છે. આમ રાજ્યમાંથી શિયાળાની વિદાય શરૂ થતાં હજુ કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ જોવા મળ્યું છે. 11 તારીખના રોજ દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસવાના છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો હજુ પણ મિત્રો
આવનારા દિવસોને લઈને જે લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે, અરબ સાગરના દરિયાની અંદર પણ નવી વરસાદી સિસ્ટમો વસાર થતી જોવા મળી રહી છે અને નવી વરસાદી સિસ્ટમોને લઈને નવી આગાહીઓ છે મિત્રો કરવામાં આવશે. અને હજુ પણ મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારની અંદર પણ નવા વાવાઝોડા બનવાને લઈને નવી વરસાદી સિસ્ટમો એક્ટિવ થવાને લઈને નવી આગાહી છે એ દર્શાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતના વાતાવરણમાં જેમાં અરબ સાગરના દરિયાના ઊંડાણવાળા વિસ્તારમાં બનતી જે વરસાદી સિસ્ટમો છે એ આ વરસાદી સિસ્ટમની અસરોને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો તાપમાન વિશે પણ વાત કરીશું. તાપમાનમાં ગુજરાતમાં ફરી એકવાર વધારો થતો જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોની અંદર 35થી લઈને મિત્રો 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી શકે છે. કંઈક નવા જૂની થવાને લઈને મિત્રો નવી આગાહીઓ છે એ કરવામાં આવતી હોય છે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની સાથે દક્ષિણ ભારતના વિસ્તારની અંદર પણ મોટા ભાગના ફેરવામાં હજુ પણ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અત્યારે અસ્થિરતા જોવા મળશે. ઉત્તર ગુજરાત અને પૂર્વીય ગુજરાતના વિસ્તારમાં બરફવર્ષાની સાથે અત્યારે મેઘગર્જના પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો ગુજરાતના વાતાવરણમાં પણ અસ્થિરતા જોવા મળશે. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર જો વાત કરીએ તો હૈદરાબાદનો વિસ્તાર છે, સાથે સાથે તમે જોઈ શકો છો આ રીતે મિત્રો ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ મિત્રો અરબ સાગરના દરિયામાં કોઈ ભારે વરસાદી સિસ્ટમ નથી બની. જો કોઈ ભારે વરસાદી સિસ્ટમ બની હોય તો ગુજરાતના ખાસ ઘણા બધા વિસ્તારની અંદર અસરો દર્શાવવામાં આવશે. આ સાથે સાથે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના વિસ્તારોની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર પણ ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના વિસ્તારની સાથે સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર પણ આવનારા દિવસોમાં 2 થી લઈને 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. અને હજુ પણ આવનારા દિવસોની અંદર હજુ પણ ગુજરાતમાં પણ શું મિત્રો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે, પરંતુ નહીં. ગુજરાતમાં જેમ સમયગાળો પસાર થતો જોયો હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો માર્ચ મહિનાના આગમન સાથે ગુજરાતના વાતાવરણમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે ધીમે વધવા લાગ્યું છે. આ સાથે મિત્રો નવી વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીનો વિસ્તારની અંદર પણ અત્યારે મોટા ભાગે અસ્થિરતા જોવા મળી છે. પાકિસ્તાનના વિસ્તાર છે કરાચીના વિસ્તારમાંથી પણ મિત્રો એક વરસાદી સિસ્ટમ આગળ આવી રહી છે. તો એમના કારણે મિત્રો કચ્છના પણ ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં એ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે. અને ગુજરાતના વાતાવરણમાં પણ કંઈક નવા જૂની થવાને લઈને મિત્રો નવી આગાહીઓ દર્શાવવામાં આવી છે. વાતાવરણમાં પલટો આવવાને લઈને પણ આગાહીઓ છે કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અસર દર્શાવવામાં આવશે.